બધાય વચન કરતાં કૃપા વચન શ્રેષ્ઠ કહેવાય. બધી દ્રષ્ટિ કરતાં કૃપા દ્રષ્ટિ શ્રેષ્ઠ કહેવાય. બધી પ્રસાદી કરતાં કૃપા પ્રસાદી શ્રેષ્ઠ કહેવાય. બધાય ગુણ મેળવે વિદ્યાર્થી, એક ગુણ ઘટતો હોય તો ત્યાં શિક્ષક લખે છે કૃપા ગુણ. બધાય ગુણ કરતાં કૃપા ગુણ શ્રેષ્ઠ છે, એનાથી વિદ્યાર્થી પાસ કહેવાય. કૃપાની સાથે કોઈ સાધન જ ના આવે. બધાય દાન કરતાં કૃપા દાન શ્રેષ્ઠ અભયદાન. માગ્યા વિના મળે એ કૃપા. એને આપી જ દેવું છે એટલે આપે છે. પછી લેનારાની શક્તિ હોય કે ન હોય, લઈ શકે કે ન લઈ શકે, એને આપી જ દેવું છે, એનું નામ કૃપા. સ્વામી બાપા વાતો કરતા હતા, એ કેટલા જણા સમજતા હતા, પણ એને આપી જ દેવાની વાત હતી. કૃપા સવિતા, સાક્ષાત સવિતા, કૃપા સવિતા. શિક્ષાપત્રી એટલે કૃપાપત્રી. કૃપા ભોજન, મોં જોયા વગર જમાડવા છે. બહુ જાજી વાર વાટ જોવો પછી વાત કરે એ કૃપા વચન ન કહેવાય. જાજી વાર વિનવવા પડે પછી વાત કરે એ કાંઈ કૃપા ન કહેવાય. સાંભળનારાના મોં જોયા વગર એટલે પાત્ર જોયા વગર, પાત્ર છે કે નહીં એ જોયા વગર વાત કરી દેવી. સમજશે કે નહીં સમજે એ કાંઈ જોયું નથી. કિંમત કરશે કે નહીં કરે આપણી વાત એ કાંઈ એને પડી નથી. બધાય વચન કરતાં કૃપા વચન શ્રેષ્ઠ છે માનવાનું. સામેથી કથા વાર્તા કરી છે તમે એમ જ કહો છો ગરજુડા છે. બીજું છાપ જ એવી છે ગરજુડા છે. સામેથી ભૂલ બતાવે એટલે અમે ક્યાં ગરજુડા છે. કૃપા એટલે એ ખબર જ નથી હું આને કહેવું. ઉપદેશની વાત કૃપાથી જ થાય છે. કૃપા વગર ઉપદેશની વાત થતી જ નથી. માયાળુતાના ભંડાર હોય ને એમાંથી અપ્રેરિત કૃપા વર્ષા વરસવા માંડે. માયાળુતાથી ભરપૂર હોય એને, માયાવી હોય એને એમાંથી કોઈ દી કૃપા વચન ન નીકળે. ત્યાં માયાળુતાનો સ્વભાવ જોઈએ, માયાવી નહીં. માયાળુ વ્યક્તિત્વ માયાળુ જોઈએ. આ માયાળુ વ્યક્તિત્વ સહજાનંદ સ્વામીનું હતું એટલે અનેક કૃપા વચનોની એણે વર્ષા વરસાવી. ભક્તો અનેક કૃપા વચનોની વર્ષા વરસાવી.